સ્માર્ટ મીટર મામલે પણ મોટા સમાચાર આવી રહ્યા છે. સૂત્રોના હવાલેથી આ મોટા સમાચાર મળી રહ્યા છે. ગ્રાહકોને સમજાવટથી વિશ્વાસ અપાવવાનો પ્રયાસ હવે થશે. સ્માર્ટ મીટર મામલે સરકાર કોઈ પાછીપાની નહીં કરે. માર્ચ 2025 સુધીમાં સ્માર્ટ મીટર લગાવવાનો લક્ષ્યાંક છે. રાજ્યના 1.65 કરોડ ગ્રાહકો પર નવા સ્માર્ટ મીટર લગાવાશે. કેન્દ્ર સરકારના આદેશના પગલે સરકાર મક્કમ છે. સરકાર આ સમગ્ર મામલે કોઈ સમાધાન નહીં કરવાનું વલણ સરકાર તરફથી સામે આવી રહ્યું છે. ફોનલાઈન ઉપર સંવાદદાતા ગીતા મહેતા જોડાઈ ચૂક્યા છે. ગીતા, જે રીતની અપડેટ આવી રહી છે, ગ્રાહકોને સમજાવટથી વિશ્વાસ અપાવવા મુખ્યત્વે હવે પ્રયાસ થશે, વધુ અપડેટ શું? જી, સ્માર્ટ મીટરનો જે પ્રકારે ચારેય દિશામાં વિરોધ થઈ રહ્યો છે, તે વિરોધને લઈને ગયા અઠવાડિયે પણ ચારે વીજ વિતરણ કંપનીઓ સાથે ઉર્જા વિભાગની બેઠક થઈ હતી. ગઈકાલે ઉર્જા મંત્રી સાથે પણ એક બેઠક યોજાઈ હતી ને આજે ચીફ સેક્રેટરી રાજકુમારના અધ્યક્ષ સ્થાને એક વિશેષ બેઠક યોજાઈ છે. પરંતુ સૂત્રોનું માનીએ તો તમામ બેઠકોની ફલશ્રુતિ એ જ છે કે સ્માર્ટ મીટર લગાવવા મુદ્દે રાજ્ય સરકાર પાછીપાની નહીં કરે. એટલે કે આ નિર્ણય બદલવાના કે આ નિર્ણય પર રોક લગાવવાના કોઈ ઈરાદા નથી રાજ્ય સરકારના. આ નિર્ણય મુદ્દે કોઈ ફેરબદલ નહીં થાય, આ નિર્ણય પર કોઈ રોક નહીં લગાવાય. હા, સ્માર્ટ મીટરથી ગ્રાહકોને ફેમિલિયર કરવાના પ્રયાસ ચોક્કસ થશે, ગ્રાહકોને વિશ્વાસ અપાવવાના પ્રયાસ થશે. જે હાલ પૂરતું તો જે જે ગ્રાહકોએ લેખિત કમ્પ્લેન કરી છે તે ગ્રાહકોને વન બાય વન પર્સનલી એટેન્ડ કરવામાં આવશે. વીજ કંપનીઓ દ્વારા તેમને વિશ્વાસ અપાવવા માટે તેઓનું જે જૂનું મીટર છે તે ચાલુ રાખીને સાથે સાથે નવું મીટર લગાવવામાં આવશે, જેથી ગ્રાહક પોતે જ તેની કમ્પેરિઝન કરી શકે. અને જે બે મીટરો છે તેમાંથી એક જ મીટરનું ભાડું ગ્રાહકે હાલ પૂરતું ભરવાનું રહેશે. કારણ કે રાજ્ય સરકાર તેને વિશ્વાસમાં લેવા માટે એ સવલત ચોક્કસ આપી રહી છે કે તે જૂના મીટર અને નવા મીટર વચ્ચે જે ડિફરન્સ જે ગ્રાહકને લાગી રહ્યો છે તે જાતે તેની તપાસ કરી શકે. જે ગ્રાહકો સામે ચાલીને નવું મીટર લગાવવા તૈયાર હોય તેને સીધે સીધું નવું મીટર લગાવી અપાશે. પરંતુ જે ગ્રાહકોને વિશ્વાસ નથી તે ગ્રાહકોનું જૂનું મીટર યથાવત રાખીને ત્યાં નવું મીટર લગાવવામાં આવશે. પરંતુ 100 વાતની એક વાત એ છે કે રાજ્ય સરકાર આ નિર્ણય મુદ્દે કોઈ પાછીપાની નહીં કરે. જી બિલકુલ, ગીતા આભાર માહિતી બદલ. સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે. અપને આવકાર કર્યા વગર ડ્રાઈવર અને કંડક્ટર બંનેએ લગભગ પ્રાંતિજથી હોટલ સુધી રોંગ સાઈડમાં બસ ચલાવી હોવાનો પ્રવાસીઓએ આક્ષેપ કર્યો હતો. વિડીયોમાં પ્રવાસીઓ કંડક્ટર અને ડ્રાઈવરને કરગરતા રહ્યા કે ટ્રેન છૂટી જશે, મોડું થશે, છતાં કંડક્ટર કે ડ્રાઈવરે પ્રવાસીઓની એક પણ વાત ન માની. આ મામલે પ્રવાસીએ એસટી વિભાગમાં પણ ફરિયાદ કરી હતી. વીજ ચોરીને અટકાવવા પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ વીજ મીટર નાખવાની કામગીરી યુદ્ધના ધોરણે કરવામાં આવી રહી છે, પરંતુ સુરેન્દ્રનગરમાં લોકોએ સ્માર્ટ વીજ મીટર મુદ્દે હલ્લાબોલ કર્યો. અંદાજે 250 જેટલા પરિવારના લોકોએ ઢોલ નગારા સાથે વીજ મીટરનો વિરોધ કર્યો. સ્માર્ટ વીજ મીટર નાખવાની કામગીરી સામે રોષે ભરાયેલા સ્થાનિકોએ પીજીવીસીએલ કચેરીમાં દોડી ગયા હતા. સ્થાનિકોએ ઢોલ વગાડી ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે કચેરીમાં હલ્લાબોલ કરી વિરોધ પ્રદર્શન કર્યું. સાથે સાથે અધિકારીને 48 કલાકનું અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું. શહેરમાં લગાવેલા તમામ વીજ મીટરો હટાવવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. ઠેર ઠેર સ્માર્ટ વીજ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. સ્માર્ટ વીજ મીટર નાખવા મામલે ગ્રાહકો સાથે ઘર્ષણના પણ બનાવો બની રહ્યા છે. જે મકાનોમાં સ્માર્ટ વીજ મીટર નાખવામાં આવ્યા છે તે મીટરમાં રિચાર્જની રકમ આડેધડ કપાતી હોવાની ફરિયાદો ઉઠી છે. લોકોએ હલ્લાબોલ કરી ચીમકી આપી છે કે જ્યાં પણ સ્માર્ટ વીજ મીટર નાખ્યા છે તે 48 કલાકમાં દૂર કરવામાં આવે. ઉનાળો અંત તરફ છે અને ચોમાસું બેસવાના ગણતરીના દિવસો બાકી છે. તેવામાં ગત વર્ષની જેમ આ વર્ષે અરવલ્લી જિલ્લામાં સબસિડીયુક્ત બિયારણ સમયસર ન મળતા ખેડૂતો મોંઘા ભાવે બિયારણ ખરીદવા મજબૂર બન્યા છે. ખેડૂતોનું કહેવું છે કે સરકાર દ્વારા અલગ અલગ યોજનાઓ બહાર પાડવામાં આવે છે પણ તેનો લાભ સમયસર ખેડૂતોને ન મળતા તેઓને નુકસાની ભોગવવી પડે છે. તેથી સરકારની તમામ યોજનાઓ ખેડૂતો સુધી સમયસર પહોંચે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. ત્યારે આ સમગ્ર મામલે જિલ્લા ખેતીવાડી વિભાગે કામગીરી ચાલુ જ રાખી છે અને તમામ ખેડૂતો સુધી તાત્કાલિક સબસિડીવાળું બિયારણ પહોંચાડવામાં આવશે તેમ કહીને લૂલો બચાવ કરતા નજરે પડ્યા. મહત્વનું છે કે ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતોને દર વર્ષે મગફળી, દિવેલા, મગ, અડદ, સોયાબીન જેવા બિયારણો સબસિડી દરે આપવામાં આવે છે.
ચાલુ સાલે ખેડૂતો ચોમાસુ વાવણી માટે ખેતરો ખેડ કરી તૈયાર કરવાની શરૂઆત કરી છે અને ખેતીવાડી વિભાગ દ્વારા અપાતા બિયારણની કાગડોળે રાહ જોઈ રહ્યા છે, પરંતુ હજુ સુધી બિયારણ મળવાના કોઈ ઠેકાણા નથી તેવા સંજોગોમાં ખેડૂતો ખેતીવાડી વિભાગ દ્વારા સત્વરે બિયારણ ફાળવણી ચાલુ કરાય તેવી માંગ કરી છે. આકાશમાંથી અગનગોળા વરસી રહ્યા છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ગરમીનો પારો હાઈ છે. ભીષણ ગરમીથી માનવજીવન આકુળ વ્યાકુળ છે, ત્યારે મૂંગા પશુઓના પણ હાલ બેહાલ છે. કાળઝાળ ગરમી પડતા રાજ્યના અનેક શહેરોમાં તાપમાન 45 ડિગ્રીને પાર પહોંચ્યું છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા રાજ્યના અનેક શહેરો માટે રેડ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આગામી 5 દિવસ સુધી હીટવેવની આગાહી વ્યક્ત કરાઈ છે. ત્યારે સુરતમાંથી નીકળતા અલ્ટ્રાવાયોલેટ કિરણો કઈ રીતે જોખમી છે તે જાણવા માટે ન્યૂઝ 18ની ટીમે પ્રયાસ કર્યો. અમદાવાદ સહિત રાજ્યભરમાં ગરમીનો પારો ઊંચે જઈ રહ્યો છે અને સૂર્ય વધુને વધુ જે છે તે આગ વરસાવી રહ્યો છે. કયા એવા કારણો છે કે સૂર્ય હજુ પણ આગ ઓકી રહ્યો છે અને આગામી દિવસોમાં હજુ પણ હીટવેવ જે છે તેની શક્યતા રહેલી છે, એવા કયા કારણો જવાબદાર છે આ સૂર્યની ગરમી વધુને વધુ ધરતી પર આવી રહી છે, તે તમામ વિગતો આપણે જાણીશું ઇસરોના રેકોગ્નાઇઝ જે સ્પેસ ટ્યુટર જે છે તન્મય શાહ સાહેબ, કે જેઓએ હાલમાં જ અહીંયા પોતે એક સ્પેસ સેન્ટર જે છે તે તૈયાર કર્યું છે અને આ સ્પેસ સેન્ટરમાંથી જ તેઓ આ વિગત આપી રહ્યા છે. સાહેબ આપણી સાથે છે. સાહેબ, શું કહેશો, જે પ્રકારે ગરમી વધી રહી છે કયા કારણો જવાબદાર માની રહ્યા છો ખાસ? જી, બેઝિકલી તમે જુઓ તો છેલ્લા 2 મહિનાથી અચાનક જ જાણે ગરમીનો એટલો બધો વધારો થયો છે. એમાં મુખ્યત્વે જો સૂર્યની વાતચીત કરીએ તો સૂર્ય ઉપર દર 11 વર્ષે એક સાયકલ ચાલતી હોય છે, જે 11 વર્ષની સાયકલ નવેમ્બર 2019થી શરૂ થઈ. તો આ કાળઝાળ ગરમીથી લોકોને પરેશાની વધી રહી છે અને આ ગરમીની અસર લોકોના સ્વાસ્થ્ય ઉપર પડી રહી છે અને જેથી સારવા સિવિલ હોસ્પિટલમાં હીટ સ્ટ્રોકથી દાખલ થતા દર્દીઓની સંખ્યામાં પણ વધારો જોવા મળ્યો છે. હાલમાં હીટ સ્ટ્રોકને લઈને 4 દર્દીઓને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા છે. કાળઝાળ ગરમીને લીધે ઝાડા ઉલટી, ચક્કર આવવા, તાવ, માથું દુખવું જેવી ફરિયાદો પણ સામે આવી રહી છે અને જેના પગલે દર્દીઓનો ધસારો પણ વધી રહ્યો છે. જ્યારે ડોક્ટર્સ ગરમીમાં લોકોને વધુ પાણી પીવાની સલાહ આપી રહ્યા છે. વળી અમારી પાસે 4 દર્દીઓ હીટસ્ટ્રોક વોર્ડમાં દાખલ થયા હતા, જે ઉત્તરોત્તર ડિસ્ચાર્જ થઈ ગયા છે. પણ આ વખતે બી આ અઠવાડિયામાં બી અમારી પાસે 4 પેશન્ટો ચાલુ છે, જે લોકો હીટસ્ટ્રોકથી પીડિત છે. હીટસ્ટ્રોકમાં એ લોકોને યુઝ્યુઅલી ડાયરિયા, વોમિટિંગ હોય છે, પણ આ અમારા જે પેશન્ટ છે એમને હાઇપરપાયરેક્સિયા, એટલે 105 ડિગ્રીથી વધારે એમને ટેમ્પરેચર હોવાનું, એના હિસાબમાં એ પેશન્ટ દાખલ થયેલા છે.